અમદાવાદ પશ્ચિમ લોકસભાના ઉમેદવાર દિનેશ મકવાણાનો રોડ શો યોજાયો. જમાલપુર, ખાડિયા, સારવા અને દરિયાપુર વિધાનસભામાં રોડ શોનું આયોજન થયું છે. તમામ વિધાનસભામાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ બાઇક રેલી કાઢીને આ રોડ શોમાં જોડાયા. 16 એપ્રિલના રોજ દિનેશ મકવાણા ઉમેદવારી ફોર્મ ભરશે તે પહેલા શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું. અમદાવાદ પશ્ચિમના લોકસભાના ઉમેદવાર દિનેશ મકવાણા જે છે તેને પોતાની બાઇક રેલીને લઈને આજે અમદાવાદની 3 વિધાનસભાની અંતર્ગત તેઓ બાઇક રેલી કરવાના છે. આ 3 વિધાનસભાની જો વાત કરવામાં આવે તો જમાલપુર, ખાડિયા, દરિયાપુર અને અસારવા વિધાનસભાની અંદરથી આ બાઇક રેલી જે છે તે પસાર થશે. તમામ તેમની સાથે કાર્યકર્તાઓ જે છે ભારતીય જનતા પાર્ટીના તે મોટી સંખ્યામાં બાઇક રેલીની અંદર આ જોડાયા છે. આ કાર્યકર્તાઓ સાથે તેઓ બાઇક રેલી કરશે. આજે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ છે. જે જન્મ જયંતિ નિમિત્તે અમદાવાદ પશ્ચિમ લોકસભાના ઉમેદવાર દિનેશ મકવાણા જે છે તેમણે આ બાઇક રેલીની શરૂઆત કરી છે. સવારની તેમની બાઇક રેલી આ 3 લોકસભામાંથી નીકળશે, 3 વિધાનસભામાંથી નીકળશે, જ્યારે બપોર બાદની તેમની બાઇક રેલી જે છે તે 4 વિધાનસભાની અંદરથી નીકળશે. આપ જોઈ શકો છો તેમની સાથે જમાલપુર, ખાડિયાના ભૂષણભાઈ ભટ્ટ જે છે તે પણ તેમની સાથે છે. અને અત્યારે હાલ આ બાઇક રેલી જે છે તે અહીંથી નીકળી અને સીધી દરિયાપુર ખાતે આગળ જઈ રહી છે અને દરિયાપુરથી ત્યાંથી અસારવા થઈ અને બાઇક રેલી જે છે તેની સમાપન થશે. મોટી સંખ્યામાં લોકો તેમનું સ્વાગત અને અભિવાદન જે છે તે પણ કરી રહ્યા છે અને સાથે દરેક ઉમેદવાર જે છે તે ઉમેદવારની સાથે સાથે લોકો જે છે તેમને અભિવાદન ઝીલી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને સ્થાનિક લોકો જે છે તે તેમનું અભિવાદન પણ કરી રહ્યા છે. કેમેરા પર્સન વિકી ઠાકોરની સાથે પ્રદીપ કચ્છિયા, ગુજરાત ફર્સ્ટ, અમદાવાદ.